પ્રાર્થનાથી કરીએ છીએ. સો લેટ અસ ડુ પ્રેયર ટુગેધર. ઓકે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. नमः ओम विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण प्रभु दंडवत प्रणाम. दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी प्रणाम. वेलकम. स्वागत है. खास કરીને જેમનો વિડિયો ઓન છે એવા પાર્ટિસિપન્ટ્સ નું ખાસ અભિવાદન છે કે વિડિયો ઓન રાખીને એટલે કે સજાગતાપૂર્વક અહીંયા ભાગ લઈ રહ્યા છે. સો ધેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. સો લેટ અસ સ્ટાર્ટ. ओके. विनीता पटेल माताजी, हेमाक्षी जाकरिया माताजी, अमरीश पटेल प्रभु, परेश शाह प्रभु, भरत कोठारी प्रभु, रवि दोषी प्रभु, महेश प्रभु कुवैत थी, मृदुला माताजी, हर्षा ठक्कर माताजी, अमीषा माताजी. हरे कृष्ण. અને બાકી બધા જેમના વિડિયો ઓફ છે તેમનું પણ સ્વાગત છે. સો કે કો-હોસ્ટ વોઇસ સ્લો આવે છે તમારો. સ્લો આવે છે. હા ખરેખર. હવે હું જરા મોટેથી બોલું. વોઇસ સ્લો આવે છે. ઓડિબલ છે પ્રભુજી. બરાબર છે. બરાબર છે ને? હા. તો તમારા ઇન્સ્ટ્રુમેન્ટ નો સાઉન્ડ જરા ટેસ્ટ કરો. પરેશ કુમાર પ્રભુ, પરેશ શાહ પ્રભુ. હા પ્રભુ. પ્લીઝ ચેક. તો આજનો જે અધ્યાય છે એ અધ્યાય ટેકનિકલ છે. ઘણી બધી માહિતી આવે છે આજના અધ્યાયમાં અને ઘણા બધા કોન્સેપ્ટ છે. તો એ આપણે જોશું. જુઓ, એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ જે જનરલી અમે 12મા અધ્યાયમાં કહેતા હોઈએ છીએ પણ ડ્યુ ટુ પોઝિટિવ ઓફ ટાઈમ આઈ કુડ નોટ કવર ઇઝ અ અપીલ ફોર સપોર્ટિંગ ધીસ મુવમેન્ટ. આ મુવમેન્ટ જે છે, ચળવળ જે છે, દરેક મુવમેન્ટને આગળ ચલાવવા માટે શક્તિની જરૂર હોય, રાઈટ? અને એક સૌથી મોટી શક્તિ શું છે? ઇટ્સ અ નાણા શક્તિ, ભગવાનની જે શ્રી શક્તિ છે, રાઈટ? સો ઇફ યુ વોન્ટ ટુ સપોર્ટ, there are many avenues. Almost 70 people, 70 જણા જે છે એ સુદામા સેવા કરે છે દર મહિને. ગુજરાતીમાંથી જ, ખાલી 70. દર મહિને એટલીસ્ટ 500 to maybe
વોટ એવર મે બી 10,000 1 લાખ જે કંઈ પણ જેની સેવા હોય બધા કરે છે. આ સરસ મજાની જે મુવમેન્ટ છે ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવવાની, એમાં બધા સહાય કરી રહ્યા છે. તો તમારામાંથી જેને પણ શક્તિ હોય અને ઈચ્છા હોય તો ખાસ વેલકમ છે. અને એ ઉપરાંત બીજી ઘણી બધી સેવાઓ છે કે જે બહુ જ મહત્વની. દાખલા તરીકે મંદિર બન્યું છે તો 1 સ્ક્વેર ફૂટ લેન્ડની સેવા છે, કે કે 1 ઈંટની સેવા છે, અથવા તો ફૂલની સેવા છે. અને પ્રભુપાદે એવું સરસ સિસ્ટમ બનાવી છે કે બધું જ જે છે સાચા માર્ગે જ જાય. તમને દરેક વસ્તુની રિસિપ્ટ મળે. ફૂલની કોઈ સેવા કરે તો ફૂલની પણ રિસિપ્ટ હોય કે એને ફૂલ લઈને એને ચડાવવાના, રાઈટ? તો એવી રીતે જાત જાતની સેવાઓ છે. તો યુ કેન ઓફર એની ઓફ ધ સર્વિસ. એક બહુ જ સરસ સુંદર સેવા છે લાઈફ પેટ્રોન મેમ્બરશિપ. જો તમે શક્તિમાન હો અને ઈચ્છા હોય તો ઇસ્કોનની લાઈફ મેમ્બરશિપ સેવા છે કે ઇસ્કોનના આખા વિશ્વમાં હજારો સેન્ટર છે, અને તમે જ્યાં આગળ હો ત્યાં આગળ અથવા તમે જ્યાં જાઓ ત્યાં આગળ તમે એનો પ્રવાસ કરી શકો. તમે ત્યાં જઈને 3 નાઇટ માટે રહી શકો છો, 3 દિવસ માટે, વિથ વેરી મિનિમલ નોમિનલ મેન્ટેનન્સ. અને તમે ત્યાં આગળની જે રોજની પ્રવૃત્તિ હોય આરતીથી લઈને સાંજ સુધીની બધામાં ભાગ લઈ શકો, પ્રસાદમ લઈ શકો છો. સો બહુ સરસ વ્યવસ્થા છે. પ્રભુપાદે આ સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી છે. તો એનું એક કાર્ડ આવે છે, ઇસ્કોન લાઈફ મેમ્બરશિપ કાર્ડ. બહુ સરસ કાર્ડ છે હોલોગ્રામ સાથેનું. અને તમે જે છે એ કાર્ડનો ઉપયોગ કરી એડવાન્સમાં રજીસ્ટ્રેશન કરાવી. દાખલા તરીકે મારે પર્સનલી બહુ ટ્રાવેલ કરવાનું રહે છે ઓફિસના કામ અર્થે, તો હું જ્યારે પણ ત્યાં જઉં તો આઈ પ્રિફર ટુ સ્ટે ઇન ઇસ્કોન ગેસ્ટ હાઉસ ઓર ઇસ્કોન પ્લેસ. તો એનાથી શું થાય છે કે આપણે વાતાવરણ જે છે આપણું આધ્યાત્મિક બની રહે છે. તમને અહીંયા મારા એમાં દેખાય છે, જુઓ હું તમને શેર કરું છું. ધીસ ઇઝ વન ઓફ ધ કાર્ડ વિચ આઈ હેવ. અને બહુ સરસ આઈ યુઝ ટુ, જ્યાં પણ હું ત્યાં જઉં ત્યાં આગળ હું આનો ઉપયોગ કરું છું, રાઈટ? લાઈફ પેટ્રોન. અને સિમિલર પાછળ ફોટો સાથે તમારા નામ સાથે કાર્ડ આવે, એટલે તમે અને તમારા ફેમિલી મેમ્બર્સ જે છે એનો ઉપયોગ કરી શકો છો. તમારા ડિપેન્ડન્ટ પેરેન્ટ્સ હોય કે તમારા કિડ્સ હોય, ચિલ્ડ્રન હોય, એ બધા જે છે એનો લાભ લઈ શકે છે. અને એક જગ્યાએ 3 દિવસ એટલે તમે ગણી શકો છો કે તમે ઘણા બધા ઇસ્કોનના હજારો સેન્ટર છે. સો યુ કેન યુટિલાઇઝ ધીસ. વેરી નાઇસ વે. 35,555 છે, ઇન્સ્ટોલમેન્ટમાં પણ થઈ શકે છે. અને એની સાથે બહુ જ મહત્વની વાત, પ્રભુપાદનો આખો પુસ્તકોનો સેટ આવે છે. આખું ભાગવતમ, શ્રીમદ ભાગવતમ આવે છે. અને બીજા ઘણા બધા જે મહત્વના પુસ્તકો જે છે એની સાથે આવતા હોય છે. તો મારી, અને બીજું શું છે કે આ જે કંઈ પણ ફંડ છે સીધું ભગવાન કૃષ્ણના મંદિરમાં વપરાવાનું છે, રાઈટ? તો મોકો પણ બહુ જ મહત્વનો છે. અને ભગવાનના મંદિરમાં જે કોઈ પણ કન્ટ્રીબ્યુટ કરે છે બનાવવામાં, એની 7 પેઢી જે છે એનો ઉદ્ધાર થાય છે. ગરુડ પુરાણમાં લખ્યું છે. યુ કેન ઓલ ગેટ બેનિફિટેડ. કારણ કે એની આપણે બધા કંઈક ને કંઈક સારી જગ્યાએ તો આપણું જે કંઈ પણ ધન હોય એમાંથી એક ભાગ જે છે આપણે ચોક્કસ ડોનેટ કરતા હોઈએ કે સારા કામમાં વાપરતા હોઈએ. તો ધીસ ઇઝ ધ બેસ્ટ પ્લેસ એન્ડ બેસ્ટ ટાઈમ ટુ ડોનેટ. સો આઈ ઓલ વેલકમ ઓલ ઓફ યુ. ઓકે, વિથ ધેટ વિલ સ્ટાર્ટ. 13મો અધ્યાય છે. અરે કૃષ્ણ પ્રભુજી, મેં છે ને 5,000 રૂપિયા ઓલા જે ચોરસ સ્ક્વેર ફીટ છે ને એમાં લખાયા હતા વચ્ચે. હરિવો, સરસ માતાજી, વેરી નાઇસ. મૃદુલા માતાજી ને, હા, બહુ સરસ. ધન્યવાદ માતાજી, તમારી સેવા માટે આભાર. થેન્ક યુ. યસ. એટલે મને ફોટો બી બહુ સરસ આવેલો છે. હે, રાધા ગોવિંદનો સરસ ફોટો આવે છે. રાધાબેન નો ફોટો બહુ મસ્ત આવેલો છે, મેં રાખ્યો છે, પૂજામાં રાખ્યો છે. બહુ સરસ. થેન્ક યુ ફોર શેરિંગ માતાજી. સો હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ કહે છે 13મા અધ્યાયને. એના 6 ભાગ છે, આપણે જોઈએ છે. સૌથી પહેલા જે છે અર્જુનજી 6 પ્રશ્નો પૂછે છે આ અધ્યાયમાં. એકચ્યુઅલી 12મા અધ્યાયનો નિષ્કર્ષ જે છે ભક્તિ છે, પણ તો પછી 13મા અધ્યાયથી જ્ઞાન શું કામ આપવામાં આવે છે? એકચ્યુઅલી આ જ્ઞાન એ છે 12મા અધ્યાયમાં જે ભગવાને પ્રોમિસ કર્યું હોય છે, તેસામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. 12મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાન પ્રોમિસ કરે છે. અને એ પ્રોમિસને પૂરું કરવા માટે જે જ્ઞાનની જરૂર છે એ જ્ઞાન અહીંયા આગળ આપવામાં આવ્યું છે. એટલે કોઈ એમ કે ભાઈ ભક્તિ પછી જ્ઞાનની શું જરૂર છે?
તો આ જ્ઞાન એવું છે કે જે ભક્તિમય સેવા પ્રદાન કરે એવું જ્ઞાન છે, એટલે બેસ્ટ ઓફ ધ બેસ્ટ નોલેજ. અર્જુન જે છે 6 પ્રશ્નો પૂછે છે, આ છે 6 પ્રશ્નો. બહુ સરસ પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીએ સરસ ટેબલ જ બનાવીને આપી દીધું છે, એટલે આપણે આમ તેમ શોધવા જવું પડે નહીં. ટેકનિકલ વર્ડ્સ છે પણ બહુ સરસ, સમજવામાં આપણને આપણા કોન્સેપ્ટ બધા ક્લિયર થઈ જાય. સૌથી પહેલું પ્રકૃતિ એટલે શું? તો આપણે મોટે ભાગે પ્રકૃતિ શબ્દનો ઉપયોગ શેના માટે કરીએ છીએ કે ભાઈ બહાર આપણે કંઈક કુદરતી સ્થળે જઈએ, નેચર, હા, આપણે હવા ખાવાના સ્થળે જઈએ, પર્વતો, નદીઓ, સમુદ્ર કિનારે, આ બધા નેચરલ પ્લેસીસ પર જઈએ તો આપણે પ્રકૃતિનો ઉપયોગ કરીએ ને શબ્દનો. તો પ્રકૃતિ એટલે શું? તો એનો એક લિટરલ મિનિંગ છે ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિ એટલે માં બધું જ આવી ગયું, આ જે કંઈ પણ આપણે વાત કરીએ બધું. તદ ઉપરાંત પ્રકૃતિ જે છે એ ભગવાનની એક શક્તિ છે, જે આપણે 7મા અધ્યાયમાં જોયું હતું. ભગવાનની શક્તિ જે છે એ 8 તત્વોની બનેલી છે, આપણે જોયું હતું ને. અપરાશક્તિ અને પરાશક્તિ જે છે એ જીવ છે, રાઈટ? એ રીતે ભગવાને આપણને સમજાવ્યું હતું. તો અહીંયા આગળ પ્રકૃતિ એટલે શું? તો પ્રકૃતિ એટલે ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિ જે છે એ ભૌતિક પ્રકૃતિના બીજા ઘણા બધા પાસા છે. એક પાસું જે છે આપણે કાલે જોઈશું કે દાખલા તરીકે 3 ગુણોની બનેલી છે, એ આવતીકાલે 14મા અધ્યાયમાં જોઈશું. પણ અધરવાઇઝ પ્રકૃતિ એટલે એ બધું જ જે આપણી આજુબાજુમાં છે અને જેનો આપણે એટલે કે ખાલી મનુષ્યો નહીં, બધા જ જીવો ઉપયોગ કરે છે, એને પ્રકૃતિ કહી શકાય. દાખલા તરીકે એક ઓકવર્ડ એક્ઝામ્પલ આપું તો આપણું આ શરીર શેનું બનેલું છે? ભૌતિક શરીર પંચમહાતત્વ. કયા પંચમહાતત્વ? અગ્નિ, પૃથ્વી, વાયુ, અગ્નિ, જળ, આકાશ. જળ ને આકાશ. અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ. અને મન, બુદ્ધિ, અહંકાર હા, એ આપણું સૂક્ષ્મ શરીર છે. સૂક્ષ્મ શરીર છે. તો આ જે ભૌતિક શરીર જેનું બનેલું છે એ જે છે એ પ્રકૃતિમાંથી બનેલું છે, રાઈટ? આ 5 તત્વો શું કોના છે? પ્રકૃતિના છે. એનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. એકચ્યુઅલી આપણને ખબર નથી, આપણને એવું લાગે છે, હરે કૃષ્ણ, જેનું માઇક ચાલુ હોય કૃપા કરીને મ્યુટ કરી દો. આપણને એવું લાગે છે કે હું આ શરીર છું, પણ એકચ્યુઅલી એવું નથી. આપણે આ શરીરનો ઉપયોગ કરી રહ્યા છીએ, રાઈટ? એટલે પ્રકૃતિનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. બીજું જે શબ્દ છે એને સમજીશું ને એટલે એને પ્રકૃતિને સમજવી સરળ પડશે. પુરુષ એટલે શું? તો આપણે જનરલ વ્યાખ્યા શું હોય? પેલા ફોર્મ ભરવામાં હોય ને એમાં જેન્ડર લખવાની હોય, જાતિ, પુરુષ કે સ્ત્રી. આપણે જનરલી એમ જ પુરુષ સમજતા આવ્યા છીએ, રાઈટ? પણ અહીંયા આગળ પુરુષનો અર્થ કંઈક અલગ છે. પુરુષ એટલે જે પ્રકૃતિને ભોગવે તે. પ્રકૃતિને ભોગવવી એટલે શું? પ્રકૃતિને ભોગવવી એટલે આપણે સેકન્ડે પ્રકૃતિને ભોગવી રહ્યા છીએ. એવરી સેકન્ડ વી આર એન્જોયિંગ ધ મટીરિયલ નેચર. કઈ રીતે? શ્વાસ લેતા. આપણે દરેક ક્ષણે શ્વાસ લઈએ છીએ ને, ખબર નથી, ધ્યાન બાર શ્વાસ લઈએ છીએ, રાઈટ? ક્ષણે આપણે પ્રકૃતિનો ઉપયોગ કરી રહ્યા છીએ. બીજું, તરસ લાગે છે, પાણી પીએ છીએ, રાઈટ? તો એ પણ પ્રકૃતિમાંથી આવે છે, એ પણ પ્રકૃતિનો ઉપયોગ થયો. અચ્છા, અનાજ ખાઈએ છીએ, અનાજ, શાકભાજી, ફળાદી, એ બધું ક્યાંથી આવે છે? પ્રકૃતિમાંથી આવે છે, રાઈટ? તો આપણે પ્રકૃતિનો ઉપભોગ કરીએ છીએ. અચ્છા, આગળ વધીએ આપણે. દાખલા તરીકે પેટ્રોલ પુરાવીએ છીએ વ્હીકલમાં. પેટ્રોલ ક્યાંથી આવે છે? ક્રૂડ ઓઇલમાંથી બને છે. ક્રૂડ ઓઇલ જમીનમાંથી મળે છે, રાઈટ? અચ્છા, એનાથી પણ આગળ વધીએ. આપણે સોનું, ચાંદી, એ બધી ધાતુઓનો ઉપયોગ કરીએ છીએ, સ્ટીલના વાસણો, બધું ઉપયોગ કરીએ છીએ આપણે. તો એ બધું ક્યાંથી નીકળે છે? જમીનના પેટાળમાંથી નીકળે છે. આપણે જે વીજળીનો ઉપયોગ કરીએ છીએ, જેના કારણે અત્યારે પ્રકાશ છે, આપણે બધા ઇન્ટરનેટથી કનેક્ટ થઈ શકીએ છીએ, એ વીજળી કેવી રીતે બનાવે છે? તો કે કાં તો કોલ પાવર પ્લાન્ટ હોય, થર્મલ પાવર પ્લાન્ટ હોય, વિન્ડનો પાવર પ્લાન્ટ હોય, અથવા તો વીજળી પેલા જે હાઇડ્રોઇલેક્ટ્રિસિટી. યસ, નાઇસ. સો આ બધા પાવર પ્લાન્ટ છે, એમાંથી આવે. તો એ બધું ક્યાંથી છે? એ બધું પણ પ્રકૃતિમાંથી છે, રાઈટ? સો આપણે બધા હરેક ક્ષણે પ્રકૃતિનો ઉપભોગ કરી રહ્યા છીએ. ઇવન દાખલા તરીકે આપણે આ જગ્યામાં બેઠા છીએ, દરેક જણ પોતપોતાની જગ્યામાં બેઠા છે. એ સ્પેસ શું છે? એ સ્પેસ પણ પ્રકૃતિનો ભાગ છે, રાઈટ? સો પુરુષ એટલે શું? પુરુષ એટલે જે જાતિથી, જે શરીરથી પુરુષ હોય, પુરુષ નહીં. પુરુષ એટલે કે પ્રત્યેક જીવ
કે જે પ્રકૃતિનો ઉપયોગ કરે છે. હા, સ્ત્રી હોય કે પુરુષ હોય, બાળક હોય કે મોટા હોય, મનુષ્ય હોય કે પ્રાણી હોય, પક્ષી હોય કે જળચર હોય, સ્થળચર હોય કે કીડી હોય કે હાથી હોય, બધા જ જે છે પ્રકૃતિનો ઉપયોગ કરે છે કે નથી કરતા? રાઈટ. દરેકનું શરીર શેમાંથી બનેલું છે? કે પંચતત્વોમાંથી. દરેક જે છે એ શું ઉપયોગ કરે છે? તો પ્રકૃતિનો ઉપયોગ કરે છે, ખાવા પીવા માટે, જીવવા માટે, બધું ભોગવવા માટે, એવરીથિંગ. રાઈટ. ઇવન કીડી પણ જે છે એનો ખોરાક શોધી લે છે. હા, લાઈક ધેટ. તો એ કીડી પણ એક પુરુષ કહેવાય. પુરુષ પણ પુરુષ છે, સ્ત્રી પણ પુરુષ છે. આ વ્યાખ્યા શેની છે? આ વ્યાખ્યા એની છે કે જે જીવ છે, ઇરરિસ્પેક્ટિવ ઓફ ઇટ્સ એક્સટર્નલ કવર, આપણું બહારનું જે આ કવર છે એને છોડીને આપણે બધા શું છીએ? આપણે બધા એક જીવ છીએ. તો એને આપણે પુરુષ કહેવાય. ઓકે, ક્લેરિટી પ્રકૃતિને પુરુષમાં. એક બહુ સરસ એક્ઝામ્પલ છે. મીરાબાઈને ઓળખો ને તમે બધા? મીરાબાઈ, હે ને? મીરાબાઈ જે છે ભગવાનના મહાન ભક્ત હતા. રાઈટ. તો મીરાબાઈ જે છે એ વૃંદાવન જાય છે. વૃંદાવનમાં એક બહુ જ મહાન સંત રહેતા હતા. તો મીરાબાઈ એમના દર્શન કરવા માંગે છે કે કૃષ્ણના મહાન ભક્ત છે, તો આઈ વોન્ટ ટુ પે માય ઓબિસન્સીસ. હું પ્રણામ કરવા માંગુ છું, દર્શન કરવા માંગુ છું, ચર્ચા કરવા માંગુ છું. તો એ જાય છે. ત્યાં આગળ. તો એ સંતની જે ઝૂંપડી હોય છે એની બહાર એમનો શિષ્ય જે છે એ ઊભો હોય છે. તો મીરાબાઈ કે છે કે મારે તમારા ગુરુને મળવું છે. તો એમનો શિષ્ય જે છે એ કે છે ઉભા રહો તમે, હું મારા ગુરુને જાણ કરું. ગુરુને મળવા ગયા. પછી બહાર આવ્યો. શિષ્યએ કીધું કે મારા ગુરુએ સંદેશ આપ્યો છે કે કોઈ સ્ત્રીને મળતા નથી. મીરાબાઈએ ઝડપથી કંઈક વિચાર્યું અને એક નાની ચબરખીમાં એક વાક્ય લખીને ચબરખી વાળીને મોકલી આપી કે આ તમારા ગુરુને આપી દેજો. પેલો શિષ્ય ગયો, ગુરુને આપી ચબરખી. ગુરુએ જેવું વાંચ્યું દોડતા બહાર આવી ગયા. મીરાબાઈને વંદન કરવા મળ્યા. મીરાબાઈએ પણ સામે વંદન કર્યા. મીરાબાઈએ શું લખ્યું હતું? મીરાબાઈએ લખ્યું હતું કે આખા સમગ્ર જગતમાં, બ્રહ્માંડમાં હું એકમાત્ર કૃષ્ણ સિવાય બીજા કોઈ પુરુષને ઓળખતી નથી. As per me, there is only one gentleman, there is only one man, and that પુરુષ is શ્રી કૃષ્ણ. રાઈટ. અને એમના એ સામે જે સંત છે એમને ખબર પડી ગઈ કે આ મહાન ભક્ત છે. રાઈટ. સો ઇટ ઇઝ લાઈક ધેટ. એકચ્યુઅલી જોવા જાઓ તો અલ્ટિમેટ એન્જોયર જે છે આપણે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં, જે આરતી માતાજી યાદ કરાવતા હતા ને, એ શ્લોકમાં આવે છે. કયો શ્લોક હતો? ભોક્તારમ યજ્ઞ તપસા. ભોક્તારમ એટલે કે ભોગવવા વાળો, બધા જ યજ્ઞોના, બધા જ કાર્યોના ભોગવવા વાળા. સર્વલોક મહેશ્વરમ, બધા જ લોકોના સ્વામી. સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. બધા જ ભોગવવા. સો અલ્ટિમેટ વન મેન ઇઝ ઓનલી કૃષ્ણ. એટલે આપણને પ્રભુપાદ શીખવાડે છે ને, શું શીખવાડે છે? વી હેવ ટુ સર્વ કૃષ્ણ. રાઈટ. કોઈને કોઈ રીતે આપણે ભગવાનની સેવા કરવી જોઈએ. દાખલા તરીકે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને સેવા કરવી, અથવા તો ભગવાનને ભોગ લગાવીને સેવા કરવી, અથવા તો ભગવદ્ ગીતા સાંભળીને સમજવાનો પ્રયત્ન કરીને સેવા કરવી, અથવા તો બીજા કોઈ ભક્ત જે કોઈ સેવા કરતા હોય એમની સેવા કરવી. ધ બેસ્ટ. રાઈટ. ભાગવતમ સાંભળવું, ધીઝ આર ઓલ બેસ્ટ સર્વિસીસ. દાખલા તરીકે પ્રભુપાદના શિષ્ય ઇઝોલીને જયપતાકા સ્વામી ગુરુ મહારાજે ચાહ્યું કે ભાઈ ઓનલાઈન ભગવદ્ ગીતાના ક્લાસ થવા જોઈએ, ભાગવતમ આ તે બધું થવું જોઈએ. એમને નામનિષ્ઠા પ્રભુને કીધું. નામનિષ્ઠા પ્રભુએ શરૂઆત કરીને કોરોનાનો જયારે શટડાઉન હતું તો બહુ થોડા મુઠ્ઠીભર માણસ, એટલે એમ કે ભાઈ 200, 300, 400, બહુ તો 500 રજીસ્ટ્રેશન આવશે. અને પ્રભુના સ્ટાન્ડર્ડ બહુ હાઈ. પ્રભુનું સ્ટાન્ડર્ડ જબરજસ્ત. ટીચર કોને બનાવી શકાય? કે ભગવદ્ ગીતા ઓછીમાં ઓછી 5 વખત વાંચી છે, રોજની 16 માળા ઓછામાં ઓછા 5 વર્ષથી કરો છો. આવા બધા પ્રભુના હાઈ સ્ટાન્ડર્ડ. અને પોતે પાછા ઇન્ટરવ્યુ બી લે, કૃષ્ણ કોન્શિયસ ફિલોસોફી ખબર છે કે નહીં ને બધું. એટલે લગભગ 3 ટીચર હતા અને ઇંગ્લિશમાં જ ચાલુ કરેલું. પહેલી જ વખત રજીસ્ટ્રેશન કરાયું ને 20,000 રજીસ્ટ્રેશન આવ્યા. 20,000. અને આઈ વોઝ ઓલ્સો વન ઓફ ધ રજિસ્ટ્રી. તો હું પાર્ટિસિપેટ કરતો. આઈ હેવ સીન ક્લાસીસ
વેર કાઉન્ટ્સ વેર ગોઈંગ ઇન થાઉઝન્ડ્સ, હજારો. એમ એક ક્લાસ તમે જુઓ, પેલું ઝૂમની સંખ્યા પ્રભુએ પહેલા વિચાર્યું હતું કે પેલું નાનું, આમાં શું ઝૂમના પૈસા થાય, સામાન્ય એકાઉન્ટના બી ઇટ્સ સમથિંગ અરાઉન્ડ 70,000 પર યર, રાઈટ? ઇટ્સ ક્વાઇટ કોસ્ટલી. તો કે આપણે ચાલે કે કેટલા, કે બહુ તો કે 500 જણાની લિમિટ વાળું લઈએ. પ્રભુએ 500 નું લીધું, પછી 1000 નું લીધું, એ પણ નાનું પડે. કારણ કે કેટલા બધા લોકોને પેલા વેઇટિંગ વિન્ડોમાં જતા રહે, પેલા બધા કમ્પ્લેન કરે, મેસેજીસ ઉપર મેસેજીસ, અને કોઈ એટલું માળખું નહીં. એ વખતે ત્યાં આગળ મંદિરમાં કુલ ગણીને કંઈક 10 જણા હતા, 10માં બી એક તો ફેમિલી, એટલે આમ જોવા જાવ તો 5-7 જણા, મુઠ્ઠીભર લોકો. પ્રભુ રોજના 11 ક્લાસ લે. કેન યુ ઇમેજિન? અને એમની પાછી આદત, જેટલી વાર ક્લાસ લે ને એટલી વાર પહેલા નાઈને આવે, 11 વાર નાય. કેન યુ ઇમેજિન? અને જબરજસ્ત એમની મમ્મી જોડે, એમની મમ્મી ને પપ્પા ક્યારેક ક્યારેક મેંગ્લોરમાં જાય, તો એ બહુ જ રાડો પાડે, અરે તું ઇતના એક જ્યાદા એ મત કર, આમ તેમ. અને બીકોઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હું તમને ક્યાં લઈ જવા માંગતો હતો કે ધીસ ઇઝ ઓલ સર્વિસ. એમના માઇન્ડમાં બહુ ક્લિયર હતું, અને ધીરે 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 એમને પ્રેરણા કરી. તમે જુઓ, અત્યારે 150 ટીચર, 550 વોલેન્ટિયર્સ બધા તૈયાર થઈ ગયા. 8.5 લાખ અત્યારે કવરેજ થયું, લેટેસ્ટ હું ચેક કરતો હતો. આટલા બધા લોકોને કવર કરી શકે. હા, કે ભાઈ સેવા કરવાની ઈચ્છા છે એમને, એમના ગુરુની સેવા કરવી છે, કે ભાઈ મારા ગુરુએ આદેશ આપ્યો એટલે મારે કરવાનું, રાઈટ? અને એમના આદેશને અમલ કરવા માટે એમને ટ્રાય કર્યો, તેમની પાછળ આખી તમે જુઓ લાઈન લાગી ગઈ, બધા સેવા કરવા તૈયાર છે. હા ભાઈ, એ પોતે દિલથી કરે છે ને, તો આપણે કરીએ, ચાલો એ કે એમ કરવાનું, આપણે બીજું શું દિમાગ લડાવવાનું હોય, હે? અને ધીરે ધીરે આટલા સરસ લોકો જાણકાર અને માળા કરતા થઈ ગયા, સારું જીવન જીવતા થઈ ગયા, ભગવદ્ ગીતાને કંઈક અંશે સમજતા થઈ ગયા. તો આપણી પોઝિશન કેવી છે? આપણે સમજીએ છીએ આપણે પુરુષ છીએ, ભોગતા છીએ, પણ એકચ્યુઅલી આપણી પોઝિશન કેવી છે? ગોપી ભરતું પદ કમલયોર, ખાલી જગ્યા પૂરો, દાસ દાસાનું દાસ, રાઈટ? જો આપણે એ જાણીએ, કે ખબર પડે કે સાચા ભોગવવાવાળા શ્રી કૃષ્ણ છે, then our understanding is correct. Otherwise, in a smaller sense, ભગવાને દરેક જીવને થોડી થોડી સ્વતંત્રતા આપેલી છે, એટલે એ પણ પ્રકૃતિનો ભોગવનાર છે. ક્ષેત્ર, ક્ષેત્ર એટલે શું? કે જગ્યા. ક્ષેત્ર શબ્દ ખેતર ઉપરથી આવ્યો છે. ખેતર શેના ઉપરથી આવ્યો? તો કે ક્ષેત્ર ઉપરથી. ને ક્ષેત્ર શેના ઉપરથી આવ્યો? તો કે ક્ષેત્ર ઉપરથી. ઓકે, તો ક્ષેત્ર એટલે જગ્યા. દરેક જીવને કોઈ જગ્યા જોઈએ. આપણને બધાને આ 5 ફૂટ 8 ઇંચની જગ્યા આપવામાં, દરેકની જે પોતાની શરીરની સાઈઝ હોય એટલી જગ્યા આપવામાં આવી છે આપણને બધાને, એને ક્ષેત્ર કહેવાય. આ જગ્યામાં રહીને આપણે આપણું કાર્ય કરી શકીએ, એટલે શરીર એટલે આપણું ક્ષેત્ર છે. ઓકે, ક્ષેત્રજ્ઞ, જ્ઞ, તમે તજજ્ઞ શબ્દ સાંભળ્યો હશે. પછી જ્ઞ લાગેલો હોય એવા શબ્દો કયો તો? જ્ઞાન નહીં, છેલ્લે જ્ઞ હોય એવા યજ્ઞ. યજ્ઞ. ઓકે, વ્યક્તિ કોઈને તજજ્ઞ, પછી શાસ્ત્રજ્ઞ, હા, એવા શબ્દો. હે? અજજ્ઞ, ઝીણવટથી જાણનાર. તો ક્ષેત્રજ્ઞ. હા, ક્ષેત્રજ્ઞ એક તો છે જ, વાત સાચી છે. એટલે જાણનાર, અજ્ઞ એટલે જાણનાર, ક્ષેત્રનો જાણનાર. તો ક્ષેત્રના જાણનાર કોણ છે? એક તો એ ક્ષેત્રમાં રહેતો હોય, હે દાખલા તરીકે મારું ખેતર છે, ચલો ખેતર જવા દો, બધાની પાસે ખેતર નહીં હોય કદાચ. તમારું ઘર છે, બરાબર? તો ઘર જે છે એ કેટલું મોટું છે, હા, ક્યાં આવેલું છે, એની તમને ખબર હોય પરફેક્ટલી, રાઈટ? કે મારું ઘર જે છે 40 બાય 30 ફૂટનું છે, એ આ ઘરની બાજુમાં આવેલું છે, આ ઘરની આગળ આવેલું છે, પેલા ઘરની પાછળ અથવા રોડની સામે છે, વોટ્સએવર, યુ નો ધેટ. તો એ ઘરના જાણકાર કોણ? તો એ ઘરના જે માલિક હોય એના જાણકાર, બરાબર? બીજું કોણ જાણે એ ઘર વિશે? તો કે જે આપણી ગવર્મેન્ટની ઓફિસ હોય, સરકારી ઓફિસમાં, કોર્પોરેશનમાં દસ્તાવેજ હોય ને દરેક ઘરના, તો ખબર હોય કે આ કોઓર્ડિનેટ ઉપર આટલા બાય આટલાની જે જમીન છે અથવા ઘર છે ફલાણી વ્યક્તિનું છે, રાઈટ? તો 2 જણા જાણનાર હોય. ઓકે, એવી રીતે દરેક શરીર જે છે એક ક્ષેત્ર છે, ને એના જાણકાર 2 જણા છે. એક એમાં રહેતો આત્મા, એટલે આપણો આત્મા, રાઈટ? કે જેને ખબર છે, દાખલા તરીકે મને શોલ્ડરમાં પેન છે, રાઈટ? તો મને એકલાને ખબર પડે, બીજા કોઈને ખબર પડે? જ્યાં સુધી હું કહું નહીં ત્યાં સુધી ખબર ના પડે, રાઈટ? તો એવી જ રીતે આપણા શરીરમાં સમજો કે ભૂખ લાગી, મને ભૂખ લાગી તો મને જ ખબર પડે, તમને ભૂખ લાગી તો તમને જ ખબર પડે, તમને ઊંઘ આવે તો તમને જ ખબર પડે, મને ઊંઘ આવે તો મને જ ખબર પડે. મતલબ આપણા શરીરના આપણે જાણકાર છીએ, કંઈક અંશે, બધી ખબર નથી,
કોઈ એવી બડાસ આવે કે મને બધી ખબર છે, ના. કારણ કે આપણે ખાવાનું ખાઈએ છીએ, અહીંયા ગળાથી નીચે ઉતરે પછી કેવી રીતે પચે છે, એમાંથી લોહી, સ્નાયુ, હાડકા, નખ, વાળ કેવી રીતે બને છે, that we don't know. રાત્રે ઊંઘી જઈએ છીએ ને હૃદય કેવી રીતે ધબકતું રહે છે, that we don't know, right? સો આપણે લિમિટેડ જાણકાર છીએ, આપણે ક્ષેત્રજ્ઞ છીએ આ શરીરના, પણ એક બીજા ક્ષેત્રજ્ઞ છે. ક્ષેત્રજ્ઞ ચ અપી મામ વિદ્ધિ. ભગવાન કહે છે કે મને પણ તું ક્ષેત્રજ્ઞ જાણ. કેમ? તો ભગવાન કહે કે હું પરમાત્મા સ્વરૂપે દરેક જીવના હૃદયમાં રહેલો છું. એટલે આપણા હૃદયમાં આપણો આત્મા છે અને બાજુમાં પરમાત્મા પણ છે. અને એ પરમાત્માના એ પણ ક્ષેત્રજ્ઞ છે, પણ એ અલગ પ્રકારના ક્ષેત્રજ્ઞ છે. એ કેવા ક્ષેત્રજ્ઞ છે? મને તો ખાલી મારા જ શરીરની ખબર હોય, પણ પરમાત્માને બધા શરીરની ખબર છે, કારણ કે એ દરેક શરીરની અંદર રહેલા છે, રાઈટ? તો એ કેવા પરમાત્મા છે? એવા પરમાત્મા છે, અથવા તો એવા ક્ષેત્રજ્ઞ છે, એમને દરેક શરીરની ખબર છે. પહેલી વાત. બીજી વાત, જેમ આ ક્ષેત્રજ્ઞને ખબર નથી, એ પણ એ ક્ષેત્રજ્ઞને ખબર છે. દાખલા તરીકે મને મારા શરીરમાં શું ચાલી રહ્યું છે ખબર નથી, પરમાત્માને ખબર હોય છે. સો આને પણ ક્ષેત્રજ્ઞ કહેવાય. બે ક્ષેત્રજ્ઞ છે, આત્મા અને પરમાત્મા. જ્ઞાન કોને કહેવાય? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું એને જ્ઞાન કહેવાય. જ્ઞેય, જ્ઞાનનો ધ્યેય શું છે? જ્ઞાનનો ધ્યેય છે ભગવાનને જાણવા, પરમાત્માને જાણવા. ઓકે, સો વેરી નાઇસ. 6 ડેફિનેશન્સ, 6 વ્યાખ્યા. ઓકે, તો ભગવાન આમાં ચ શબ્દ છે ને બહુ જ મહત્વનો છે. પ્રભુપાદે એના ઉપર ઘણા લેક્ચર આપ્યા છે. ક્ષેત્રજ્ઞ ચ અપી મામ વિદ્ધિ. ભગવાન કહે છે મને પણ ક્ષેત્રજ્ઞ જાણ. માત્ર તારો આત્મા એકલો નહીં, હું પણ જાણું છું તારા શરીર વિશે. વી હેવ સીન ધીસ એક્ઝામ્પલ. ખેતર છે, કોનું છે? ઋષિભીર બહુધા ગીતમ છંદોભીર વિવિધૈ પૃથક બ્રહ્મસૂત્ર પદૈશ્ચૈવ હેતુમદ્ભીર વિનિશ્ચિતૈ. વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર અને જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે, અને વેદાંત સૂત્રમાં પ્રસ્તુત કરવામાં આવ્યું છે. ભગવાન પોતે જુઓ શાસ્ત્રોનો રેફરન્સ લે છે, અને આપણે ભગવદ્ ગીતા સમજવી જ નથી ને. આપણી નેક્સ્ટ જનરેશનને ના જરૂર નથી, અને થોડીક ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર શીખવાડી દો, એ ચાલશે. પણ પેલા ધાર્મી માતાજી ગાય એમ, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય, એમ શીખવાડે તો કે ઓહો, આટલું બધું તો અઘરું ના આવડે. ના, શાસ્ત્રોનો રેફરન્સ ભગવાન પણ એટલા માટે લે છે કે આપણને પ્રેરણા આપે છે. આપણે પણ ભગવદ્ ગીતાનો રેફરન્સ લેવો જોઈએ. જો 5 પ્રકારના કોષ છે, આ બહુ જ મોટી સમજ છે કે મોટા ભાગના લોકો છે એમનું જીવન કેમ પૂરું થાય છે? સવારે ઉઠે તો કે ખાવાનું ક્યાં મળશે, રાત્રે સુઈ જાય તો કે આજનું થઈ ગયું, હવે કાલનું શું, રાઈટ? ઇનફેક્ટ ઘણા બધા રાજ્યોમાં અને દેશોમાં તો ગવર્મેન્ટ એમ જ સત્તામાં આવે કે ભાઈ 3 રૂપિયા કિલો ચોખા અને 2 રૂપિયા કિલો ઘઉં આપે તો વોટ મળી જાય. બધા ખાવા પીવાનું એટલીસ્ટ ત્યાં આગળ. ઇનફેક્ટ જે લોકો પાસે સંપત્તિ છે એ લોકોની પણ, માફ કરજો, કોઈ પોતે પર્સનલ ના લઈ લીધા, પણ મોટે ભાગે ચર્ચાઓ છે ને કેવી ચાલતી હોય ખબર છે? ઇવન કોઈને ફોન કરે અથવા તો મળે ને તો પણ, કાલે અમે મેરેજમાં ગયા હતા, હા શું ખાવાનું હતું? અરે બહુ સરસ, પેલું ફલાણી આઈટમ તો બહુ સરસ હતી. વાત ખાવાની જ હોય. અને અથવા તો આજે સવારે શું બનાવ્યું હતું, કાલે શું ખાધું હતું, કાલે આ બરાબર નતું, હવે આ ખાઈએ. મોટે ભાગે, રાઈટ? કારણ કે ચેતના જે છે આપણી એ ઉર્ધ્વગામી નથી થઈ. આપણું ચિંતન જે છે હંમેશા અન્નની આજુબાજુ હોય છે. તો આવી જે પરિસ્થિતિ જે ચેતનાની છે એને અન્નમય કોષ કહેવામાં આવે છે, કે વી આર ઓનલી ફોકસ્ડ ઓન ફૂડ, ધેટ્સ ઓલ. નેક્સ્ટ, એનાથી ઉપર આવે વ્યક્તિ ખરેખર થોડોક પ્રગતિશીલ હોય, એનો આત્મા, એની ચેતના, તો એને એમ થાય કે ખાવા પીવાનું તો હવે બધું થઈ ગયું છે, એક સંરક્ષણ મળે એવું હોવું જોઈએ. સંરક્ષણ શેનાથી મળે? કે તાપ ગરમી વરસાદથી ઘરમાં સંરક્ષણ મળે, તો કે ઘર લઈ લઈએ. અને બીજું, ભવિષ્યમાં આવક આમ તેમ થાય તો પણ આપણે જીવી શકીએ, સારી રીતે ખર્ચા નીકળી શકે એની વ્યવસ્થા. તો એ સંરક્ષણ કરવાની મોટે ભાગે લોકો એટલીસ્ટ આ બીજા લેવલ સુધી તો પહોંચવાનો પ્રયત્ન કરે છે, પ્રાણમય કોષ. પછી આ કોષ ઉપર આવે ને જો ભાગ્યશાળી હોય, કોઈ ભક્તોની કૃપા પ્રસાદ થઈ હોય, એને કહેવાય ને સુકૃતિ મળી હોય, તો એ નેક્સ્ટ કોર્સમાં એને ઈચ્છા થાય કે હું કોણ છું? જ્ઞાનમય કોર્સ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું?
આ શરીર, આ જીવનનો કોઈક તો અર્થ હોવો જોઈએ. એ જાણવા માટે ફાંફા મારે, રાઈટ. ધીસ ઇઝ અ વેરી ગુડ પોઝિશન, રાઈટ. એટલીસ્ટ તને ખબર પડી કે મનુષ્ય જન્મ એ પશુઓ અને પક્ષીઓની જેમ જીવવા માટે નથી, રાઈટ. તો એ જ્ઞાનમય કોષ. ત્યારે ભગવદ્ ગીતા દાખલા તરીકે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. હુ એમ આઈ, વોટ આઈ એમ સપોઝ ટુ ડુ, હાઉ આઈ વિલ ડુ વોટ આઈ એમ સપોઝ ટુ ડુ, ઓલ ધીસ થિંગ્સ. એનાથી આગળ વધે તને ખબર પડે, અરે ભગવાન છે, અને ભગવાન ને ચોક્કસ રીતે પામી શકાય છે, રાઈટ. વિજ્ઞાનમય કોષમાં આવે. અને જ્યારે ભગવાન સાથે સંબંધ બાંધવા માટે પ્રયત્ન કરે, જસ્ટ શરૂઆત કરે, ચાલો હું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરીશ, હું ભગવાનને ભોગ લગાવીશ, હું ભગવાનના શબ્દો સાંભળીશ ગીતાના, હું ભાગવતમ સાંભળવાનો પ્રયત્ન કરીશ, હું ભક્તોની સાથે સંબંધ બનાવીશ. આ રીતે થાય ત્યારે ખરેખર એને રિયલ જોય જેને કહેવાય. અત્યારે આપણા આનંદ કેવા હોય છે? લિમિટેડ. આપણને સમજો કે ભૂખ એ તકલીફ છે, એકચ્યુઅલી રોગ છે. પ્રભુપાદ કહે છે ઇટ્સ અ ડિસીઝ. કેવો ડિસીઝ છે? જન્મ્યા ત્યારથી મર્યા ત્યાં સુધી એ ડિસીઝમાંથી પસાર થવાનું. દર 6 કલાકે 8 કલાકે આપણે ખાવાનું ડિસીઝ આવે, અને એ ડિસીઝમાંથી છુટકારો મળે ટેમ્પરરી, એને આપણે સુખ માનીએ છીએ. પેલું નહીં કે જૂના જમાનામાં સજા કરવા માટે કે પાણીની વચ્ચે લઈ જાય, 2 હાથ પકડીને પછી અંદર ડૂબો લે, અને પછી એકદમ તરફડે એટલે થોડી વાર માટે બહાર કાઢે, ત્યારે એને એમ લાગે આહા સ્વર્ગ છે. આપણે એવું છે, એટલે ભૂખ લાગે પછી ખાઈએ એટલે કે આહા બહુ સરસ, અથવા તો થાક લાગે ને ઊંઘી જઈએ, આહા બહુ સરસ. આપણને લાગે છે, પણ આ બધી એક બીમારી છે. પ્રભુપાદ કહે છે વી આર એકચ્યુઅલી, આપણું ઓરિજિનલ નેચર આ બધું કરવાનું છે જ નહીં, કે ભૂખ લાગે એટલે ખાવું, ને થાક લાગે કે અથવા તો ઊંઘ આવે એટલે ઊંઘી જવું, સ્વરક્ષણ કરવું. ધીસ ઇઝ નોટ અવર નેચરલ ધીસ થિંગ. આપણું નેચરલ પોઝિશન શું છે? આનંદમયો અભ્યાસાદ, વેદાંત સૂત્ર છે એ કર્યું. આપણો આત્માનો નૈસર્ગિક સ્વભાવ છે આનંદ, પણ આપણે સાચો આનંદ ક્યાં છે એ જાણતા નથી, એટલે વલખા મારીએ છીએ. આપણે ખાવામાં આનંદ શોધીએ છીએ, અને આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં આનંદ શોધીએ છીએ, પણ આપણને ભગવત સેવામાં જે આનંદ છે જ્યારે ખબર પડે ત્યારે આપણે આનંદમય કોષ સુધી પહોંચીએ છીએ. બહુ સરસ પ્રભુપાદે સમજાવ્યું છે. યુ ઓલ કેન અન્ડરસ્ટેન્ડ. અને અહીંયા આગળ કાર્યના ક્ષેત્ર અને એની અંતરક્રિયાઓ વિશે ભગવાન કહે છે. ડિટેલમાં પ્રભુપાદે પણ આપેલું છે. યુ કેન રીડ. 5 મહાભૂતો એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. અને મિથ્યા અહંકાર એટલે ફોલ્સ ઈગો, બુદ્ધિ, અવ્યક્ત શું છે? તો પ્રકૃતિના 3 ગુણો ઇક્વલ માત્રામાં હોય ત્યારે એને અવ્યક્ત કહેવાય છે. કાલે પ્રકૃતિના 3 ગુણો આવશે, આપણે એમાં જોશું. 10 ઇન્દ્રિયો એટલે 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય. આના વિશે પ્રભુપાદે આપેલું છે, તમે સમજી શકો છો. અને આગળ લેવલ 2, 3, 4 એમાં ડિટેલમાં સમજાવવામાં આવશે. તો આ જે છે આ રથ છે, આપણે જોયેલો છે આ રથ. એક બહુ સરસ પેલી વાર્તા છે ને, કે રાજાને એક સોનેરી પંખી કોઈએ ભેટ આપ્યું, તો રાજાએ એ પંખી માટે સોનાનું પાંજરું બંધાવ્યું, એનાથી એને રત્ન જડિત બનાવ્યું, એને એના મહેલની અટારીમાં લટકાવ્યું કે સરસ પવન આવે બારીમાં, અને ત્યાં આગળ વાયોલિન ને સરસ કંઈક વાજિંત્ર વગાડવાની વ્યવસ્થા કરી. અને રાજાના મનમાં કે પંખી બહુ ખુશ થશે. થોડા ટાઈમમાં પંખી મરી ગયું. કેમ? તો કે આ બધી વ્યવસ્થા કરી અને ખવડાવવાની તો વ્યવસ્થા કરી નહીં. એવી જ આપણે આપણા આત્મા સાથે કરીએ છીએ. આપણે આપણા આત્માને ભૂલી જઈએ છીએ. આત્માનો ખોરાક છે ભગવાનની સેવા, શ્રી કૃષ્ણજીની સેવા. જેમ જેમ આપણે એમને આપીએ તેમ મજબૂત થાય, પણ આપણે એને બીજું બધું આપવાનો, ઇન્દ્રિય તૃપ્તિ આપવાનો પ્રયત્ન કરીએ છીએ, રાઈટ. તો ઇટ ઇઝ અ રોંગ ડાયરેક્શન. આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ. હવે ભગવાન જ્ઞાનના 20 તત્વોની વાત કરે છે, કે કયા કયા ગુણો છે કે જેનાથી જ્ઞાન મળે છે. આ બધા 20 ગુણો છે. વિનમ્રતા, દંભ વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા. આ બધા ગુણો છે કે જેનાથી જ્ઞાન આવે, જ્ઞાન મળે. નહીં તો જ્ઞાન મળે નહીં, મળે તો ટકે નહીં, હે ને. પણ કેટલાક ઇમ્પોર્ટન્ટ છે એની આપણે વાત કરીશું. આચાર્યોપાસનમ. આચાર્યોપાસનમ એટલે કે સદગુરુનો આશ્રય. જુઓ, તમે બધાએ આધ્યાત્મિક યાત્રા તો શરૂ કરી દીધી છે. તમારા હૃદયમાં એક બીજ મૂકવું છે મારે, કે આ જીવનમાં જેમ બને એમ જલ્દી અને મૃત્યુ થાય પહેલા આપણે ચોક્કસ સદગુરુને શોધવા જોઈએ, એમનું શરણ ગ્રહણ કરવું જોઈએ, એમનો આશ્રય લઈને
આપણે એમના ડાયરેક્શન પ્રમાણે, એમના ઓર્ડર પ્રમાણે ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આને કહેવાય આચાર્યોપાસનમ. તમે જો વિચારશો અને વાંચશો આગળ તો ખૂબ મહત્વ સમજાવે છે પ્રભુપાદ. એકચ્યુઅલી ગુરુનો આશ્રય લેવો અને દીક્ષા લેવી, અને ઇંગ્લિશમાં કહેવાય છે ઇનિશિએશન, એટલે કે શરૂઆત. ઇંગ્લિશમાં ઇનિશિએટનો અર્થ શું થાય? શરૂઆત કરવી. આધ્યાત્મિક જીવનની શરૂઆત જ ત્યાંથી થાય છે. તો તમને બધાને પ્રેરણા આપવા માંગુ છું કે જરૂર ધીરે ધીરે કરીને આગળ વધીને આપણે ગુરુનો આશ્રય લઈ શકીએ એવો પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે એકવાર ગુરુનો આશ્રય લીધા પછી ગુરુ જવાબદારી લે છે. આપણે કયો દાખલો જોયો હતો કે ગુરુ જે છે એ બીજા જન્મમાં પણ આવીને એમને ભગવત ધામ પાછા જવા માટે પ્રેરણા આપે છે. ગઈકાલે જ જોયો હતો. ઠાકુર, બિલ્વમંગલ ઠાકુર. હા, બિલ્વમંગલ. વેરી નાઇસ વિજય માતાજી. સો ગુરુ જે છે એ એકચ્યુઅલી બિલ્વમંગલ ઠાકુર તો ખોટા રસ્તે હોય છે. ચિંતામણી નામની ગણિકા જે છે એની પાછળ, એના દેહની પાછળ જેને કહેવાય કે આસક્તો હોય છે. પરંતુ એના શરીરમાં પણ ગુરુ આવીને કહે છે કે આટલી આસક્તિ આ શરીર કરતા કૃષ્ણમાં રાખી હોત તો તમે ક્યારનાય એમના પ્રેમના અધિકારી થયા હોત. અને તુરંત એ ત્યાંથી નીકળી જાય છે. રાઈટ. સો ગુરુ કરવાનો આ એક ફાયદો છે. સામ સામે કમિટમેન્ટ હોય છે. ઇસ્કોનમાં તો હોય છે, બીજે બધે થોડું રિલેક્સ છે, પણ અહીંયા આગળ તો ખરું જ કે ભાઈ રોજ તમે જપ કરશો, 4 નિયમોનું પાલન કરશો. તો આ બાજુ ગુરુ પણ જે છે બધા કર્મો લઈ લે છે. જ્યારે દીક્ષા થાય ને ત્યારે નવો જન્મ થાય. જેવી રીતે મા બાપ જન્મ આપે ને એવી રીતે ગુરુ જન્મ આપે છે. આપણી આખી સ્લેટ કોરી કરી દે. આપણા જૂના કર્મો હોય એ વાઇપ ઓફ કરી નાખે અને નવેસરથી એકડો ગૂંથવાની તક આપે આપણને આધ્યાત્મનો. તો જરૂર એક ધીરે ધીરે પ્રગતિ કરવાની. અત્યારે તમે 1 માળા કરો છો, લેવલ 2માં 1 માળા પ્રભુએ લાખ્યું છે લેવલ, પછી લેવલ 3માં સમજો કે 4 માળા, લેવલ 4માં 8 અને લેવલ 5માં 16 માળા. આ રીતે પગથિયા રાખેલા છે. અને ચોક્કસ ભલે તમને લાગતું હોય કે એક પણ અઘરી પડે છે અને તમે વાત કરો છો 4ની ને 8ની 16ની, ના, ધીરે ધીરે જો તમે એક પણ સારી રીતે કરશો ને તો કૃષ્ણ શક્તિ આપશે. તમે વધારે કરી શકો. અને અત્યારે એમ લાગે નિયમો વગરનું જીવન, આઈ વોન્ટ ટુ બી ફ્રી, રાઈટ. પણ જેમ જેમ આપણે જપ કરતા જઈએ ને એ ધીરે ધીરે નિયમો પાળવું એકદમ સરળ કરતા કેવું કે ને કે નિયમો વગરનું જીવન ના ગમે એવું થઈ જાય કે ના ભાઈ આ રીતે આપણે જીવવું જોઈએ, આમ ન વિચારવું જોઈએ, આમ ન બોલવું જોઈએ, રાઈટ. that sense Krishna gives આપણા હૃદયમાં રહી દે. હે ને? તો you must all have this ambition in this life. આપણે ભૌતિક એમ્બિશન્સ તો કેટલી બધી હોય છે. આટલું ધન કમાવું છે, આટલું નામ કમાવું છે, આટલા વર્ષ જીવવું છે, સ્વાસ્થ્ય જબરજસ્ત રાખવું છે, અને બહુ બધા ચાહકો, પ્રશંસકો, મિત્રો બનાવવા છે, જાત જાતની એમ્બિશન્સ. Why not to have spiritual ambition? પ્રભુપાદ તો એક લાઈનમાં એક ક્વેશ્ચનમાં પૂછે છે. પ્રભુપાદ કહે છે, you don't know how many lives you have consumed serving Maya. તમે કેટલા બધા જીવનો, કેટલા બધા જેને કહેવાય ને કે લાઈફ આફ્ટર લાઈફ તમે ગુમાવ્યા છે માયાની સેવા કરવામાં. Will you not give your one life to Krishna and see how big difference does it make? એક જીવન તમે કૃષ્ણને આપો. પ્રભુપાદનો પ્રશ્ન છે. સો આચાર્યોપાસના. ઓકે. શૌચમ એટલે નાવું, બધાએ નાવું જોઈએ. હા, જ્ઞાન મેળવવાનું આ કાર્ય છે. તમે નાવો પછી તમને કેવી મજા આવે છે જપ કરવાની કે ભગવદ ગીતા સાંભળવાની, રાઈટ. હમણાં જ મેં ના કીધું પ્રભુ 11 ક્લાસ લેતા હતા, 11 વખત નાતા હતા. એ આવે ને ક્લાસ પૂરો થાય, બીજો ક્લાસના બધા ભેગા આવવાના ચાલુ થઈ જાય. પ્રભુ કે ઓકે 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 કે ચાલો તમે શ્લોક વાંચો, અથવા તો કોઈને કે તમે માળા કરાવો, ચાલો. પ્રભુ નાઈને પાછા આવી જાય. સો નાવું બહુ જરૂરી છે. દિવસમાં એટલીસ્ટ 1 વાર, અને શક્ય હોય તો 2 વાર, અને જો શક્ય હોય તો એટલીસ્ટ 3 વાર. પ્રભુ કહે છે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને બીજું એક બિયોન્ડ ધેટ, પ્રભુપાદના એક શિષ્ય છે પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ, એવું કહે છે કે સામાન્ય સ્નાન છે અને પશુ સ્નાન કહેવાય. એટલે પશુઓ પણ નાય એવી રીતે ગરમીમાં નહીં, ખાબોચિયામાં આવો તેને. હા, હું તો ખાબોચિયામાં નથી આવતો, હું તો ફુવારામાં નાહું છું. હા ભાઈ ચલો ફુવારામાં નાહો, ડોલથી નાતા હો, ગમે તે, પણ નાતા નાતા ભગવાનનું નામ લેવું જોઈએ. હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ. આપણે ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, તાપી, નર્મદા, બ્રહ્મપુત્રા, કાવેરી, સિંધુ, એ બધાનું નામ લેવું જોઈએ. બધી નદીઓને યાદ, હર ગંગે, ગંગાજીને યાદ કરવા જોઈએ એવું એ કહે છે. કારણ કે તો જ જે સ્નાન છે પવિત્રતા
મનની પવિત્રતા અર્પે છે, નહીં તો પશુ સ્નાન કહેવાય. સો ઇમ્પ્લિમેન્ટ ધીસ ઇમિડિયેટલી. ઓકે, ધેન સ્થૈર્યમ એટલે કે દ્રઢ નિશ્ચય. તમે બધા કેમ ટકી રહ્યા છો? આજે 13મો દિવસ છે. ના, અમારે તો સાંભળવી છે ભગવદ્ ગીતા. હા, ઇન્દ્રિયાર્થે સુવૈરાગ્ય, મન અહંકાર એવ છે. તમે આ બધું વાંચી શકો છો ભગવદ્ ગીતા યથારૂપમાં. હા, હજી એક મહત્વનો ગુણ છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. આપણને તો અહીંયા શીખવાડવામાં આવે છે, અરે ભાઈ બી હેપી ઓલવેઝ, ઓલ ઇઝ વેલ, ગમે તે થાય. ના, અહીંયા આગળ તો ભગવાન ઊંધું કહે છે. ભગવાન આપણને પેસિમિસ્ટિક બનવાનું કહે છે, નિરાશાજનક બનવાનું કહે છે. ના, કૃષ્ણ આપણને આંખો ખોલવાનું કહે છે કે જુઓ, ધીસ પ્લેસ ઇઝ નોટ ધ પ્લેસ ટુ એન્જોય. ધીસ પ્લેસ ઇઝ ફુલ ઓફ મિઝરી. દુઃખાલયમ અશાશ્વતમ. જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ એટલે જન્મમાં, મૃત્યુમાં, ઘડપણમાં અને બીમારીમાં, આ 4 વસ્તુમાં દુઃખનું દર્શન કરવાથી, કે ભાઈ આ દુઃખ છે આ બધામાં, એવું જોવા ને એવું સમજવા માત્રથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે કે ધીસ ઇઝ નોટ માય નેચરલ પોઝિશન ટુ બોર્ન અગેન એન્ડ અગેન, ટુ ડાઈ અગેન એન્ડ અગેન, ટુ બીકમ ઓલ્ડ અગેન એન્ડ અગેન, અને ટુ ગો થ્રુ મિઝરીસ અગેન એન્ડ અગેન. આ મારો સ્વભાવ નથી. આનંદમયો અભ્યાસ. આ તું તો કૃષ્ણનો સેવક છું શાશ્વત. રાઈટ? આ સમજવું જોઈએ. વારે વારે દર્શનમ, વારે વારે એના વિશે વિચારવું જોઈએ. ઓકે, એન્ડ ધ લાસ્ટ વન. આ બધા ગુણો શેનાથી આવશે? મયી ચાનન્ય યોગેન ભક્તિર વ્યભિચારિણી. જ્યારે ભગવાનમાં અનન્ય ભક્તિ આવશે ને તો આ બધા ગુણો આપોઆપ આવશે. અલગથી પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. જસ્ટ ચેન્ટ હરે કૃષ્ણ એન્ડ ધેન વી વિલ ગેટ ઇટ. ઓકે, ચાલો. ધેન ભગવાન કે છે, હવે જ્ઞેય શું છે એના વિશે તને કહું છું કે બ્રહ્મ અને આત્મા અનાદિ છે, મારે આધીન છે અને ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. ભગવાને આગળ પણ કીધું છે કે સમગ્ર જગત એમના આધારે ટકેલું છે. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે, છતાં ઇન્દ્રિયોથી રહિત છે. હવે પરમાત્મા વિશેનું જ્ઞાન છે, આપણા હૃદયમાં જે વસેલા છે ને એમના વિશે. બધી જ ઇન્દ્રિયોના સ્તોત્રો હોવા છતાં ઇન્દ્રિયોથી રહિત છે. કઈ ઇન્દ્રિયોથી રહિત છે? ભૌતિક ઇન્દ્રિયો. આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. આપણે આમ આગળ જોઈએ તો પાછળનું ના દેખાય, આપણને નેચરલ લાગે છે. એમાં શું છે? ના જ દેખાય ને, કે પાછળ તો આમ ફરીને જ જોવું પડે ને. એવું નથી. એકચ્યુઅલી દિવ્ય આપણે જે આધ્યાત્મિક જગતમાં જે આપણી દ્રષ્ટિ છે ને, એ દ્રષ્ટિ કેવી છે? આપણને ચારે કોરનું દેખાય. પ્રભુપાદ સમજાવે છે આ બધું. ધીસ ઇઝ નોટ નેચરલ ફોર અસ ટુ જસ્ટ ટુ સી વન સાઇડ. રાઈટ? અને દાખલા તરીકે સામે કંઈક મૂકી દેતો કે કશું ના દેખાય. ઇટ ઇઝ નોટ નેચરલ. વી કેન સી થ્રુ એનીથિંગ એન્ડ એવરીથિંગ. ધીસ ઇઝ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. રાઈટ? પણ વી હેવ ટુ બાઇન્ડ. તો આપણા જેવી જે ભૌતિક ઇન્દ્રિયો છે ને, જે ઇનકમ્પ્લીટ છે, અપૂર્ણ છે, એવી પરમાત્માને નથી હોતી. પરમાત્માની ઇન્દ્રિયો કેવી છે? આર પાર જોવે, ચારે બાજુ જોવે. એવી ઇન્દ્રિયો છે. સર્વ જીવોના પાલન કરતા હોવા છતાં અનાસક્ત છે. સ્વાભાવિક છે. એમને કોના પ્રત્યે આસક્તિ હોતી નથી. પ્રકૃતિના ગુણોથી પર છે અને ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. ગુણો કોણ છે? આવતા અધ્યાયમાં જોઈશું આપણે. બરાબર ને? તો આ રીતે કાર્યક્ષેત્ર, જ્ઞાન અને જ્ઞેયનું વર્ણન કર્યું. પણ કોણ સમજી શકશે? ભગવાન કહે, કોણ સમજી શકશે? તો ક્રાઇટેરિયા એક જ છે, મદ ભક્ત એતદ વિજ્ઞાય મદ ભાવાયો પપદ્યતે. મારા ભક્તો જ સમજી શકશે અને એ જ મારા ભાવને પામી શકશે. નો અધર. Until and unless we become a devotee of Krishna, we will never understand Bhagavad Gita. કોઈ 700 શ્લોકો મોઢે કરી દે અને ઘણા બધા લોકો તો તમે જુઓ છો અહીંયા આગળ ચેનલો ઉપર ભાષણો આપવા આવી જાય છે, પેડ ચેનલ અને ઓલ ધીસ થિંગ્સ, પણ અંદરથી જુઓ તો ભાવ શૂન્ય. પ્રભુપાદ ઘણી વાર કહે ને કે પેલા વૃંદાવનમાં ગાવાવાળા કલાક ગાય, 2 કલાક ગાય, પછી ઉભા થઈને પડદા પાછળ જઈને કે ગળું સુકાય છે, કે બીડી પીવી પડશે, કે ચા પીવી પડશે. like that. No, it's not like that. જ્યારે ભગવાન પ્રત્યે ભાવ ઉત્પન્ન થાય ત્યારે સાચી ભગવદ્ ગીતા જાણી કહેવાય. અને ભૌતિક પ્રકૃતિને જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર અને ગુણોને પ્રકૃતિજન્ય સમજવા. 2 પક્ષીઓ જે છે, જુઓ, તમને દેખાય છે? એક ઝાડની ડાળી ઉપર 2 પક્ષી બેઠા છે અહીંયા આગળ. ઇફ યુ કેન સી, એક પક્ષી જે છે ફળ ખાઈ રહ્યું છે અને બીજું પક્ષી જે છે જસ્ટ જોઈ રહ્યું છે પહેલા પક્ષીને. તો આપણા હૃદયમાં પણ આ રીતે 2, એક આત્મા છે અને એક પરમાત્મા છે. આત્મા જે છે એ બધું અહીંયા આગળ ભોગવવા માંગે છે. હું મારું આ ભોગવી લઉં, આ કંટ્રોલ કરી લઉં, આ માલિકી પણ બની જવું. અને પરમાત્મા છે જસ્ટ ઓબ્ઝર્વિંગ. બધું જ આપણું ઓબ્ઝર્વ કરે છે. આપણને લાગે કોઈ જોતું નથી. હી સીઝ એવરીથિંગ, હી નોટ્સ એવરીથિંગ, હી રિમેમ્બર્સ એવરીથિંગ. આપણા સાક્ષી છે.
તો ભગવાન કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો અને કાર્યોની હેતુ કહેવાય છે. જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. આપણે બહુ ડિઝાયર્સ છે ને એટલા માટે આપણે ભોગવવું પડે છે. તમે જુઓ છો કે આપણી આ પરિસ્થિતિ કેવી છે. દાખલા તરીકે આ વ્યક્તિ જે છે ઝાડ પર લટકેલો છે, એક બાજુ ભગવાન લેવા આવ્યા છે, હાથ લાંબો કરે છે, પણ જવું નથી. કેમ કે ઉપર મધપુડામાંથી મધ ટપકે છે અને ચાટવામાં એનું ધ્યાન છે. મધમાખીઓ ડંસ મારી રહી છે, નીચે સાપ છે વેઇટ કરે છે, અને રાત અને દિવસ નામના બે ઉંદર, સફેદ અને કાળો ઉંદર, એ ડાળી કાપી રહ્યા છે. એટલે ગમે ત્યારે જીવન પૂરું થાય એવું છે. આથી આખો ઝાડ હલાવી રહ્યો છે. બહુ સરસ એનાલોજી છે. તો જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. ભૌતિક પ્રકૃતિના સંગને કારણે આ થાય છે અને ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. ઇષ્ટ અને અનિષ્ટ એટલે શું? પ્રભુપાદને એક જણ કહે કે પ્રભુપાદ તમે કહો છો આ તકલીફ પડશે, વોટ ઇઝ ધેટ પ્રભુપાદ? અને તમે પેલા એમ કહો છો ને કે બીજા અધ્યાયમાં કીધું છે કે તમે જે છે એ મહાન ભયમાંથી તમે ઉગરી જશો. તો એ કયા ભયની વાત કરો છો? તો પ્રભુપાદ કહે છે કે નેક્સ્ટ બર્થ યુ વિલ નોટ બીકમ એન એનિમલ. દેટ ઇઝ ધ બિગેસ્ટ ડેન્જર યુ હેવ. આપણને બધાને ભાન નથી કે જે રીતે આપણે જીવી રહ્યા છીએ, એટલે તમે જનરલ પબ્લિકની આપણે વાત કરીએ છીએ, તમે બધા તો ભગવદ્ ગીતા સમજો છો, જપ કરો છો, ઘણા બધા ભોગ લગાવો છો. સો બટ ધેન અધર પીપલ they are preparing for next life which may be as animal life. તો અનિષ્ટનું પ્રાપ્તિ થાય, અને ઇષ્ટની પ્રાપ્તિ એટલે ભગવાનના ભક્ત તરીકે જન્મી શકાય. તો પરમાત્મા શું કરે છે? ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષ પર. 2 કામ કરે છે આપણા હૃદયમાં. પરમાત્મા છે ને 2 કામ કરે છે. એક છે ઉપદ્રષ્ટા, એટલે સાક્ષી તરીકે ધ્યાન રાખવું, રાઈટ, નોટ કરવું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધ્યાન રાખે છે આપણે જન્મ્યા ત્યારથી લઈને મૃત્યુ પામીએ ત્યાં સુધી આપણે શું ઈચ્છાઓ કરી, બધી ઈચ્છાઓ નોટ કરે છે. ખાલી એવું નહીં કે આપણા કાર્યો ને આપણા શબ્દો જ, આપણે શું ડિઝાયર્સ કરીએ છીએ ને એ પણ એ નોટ કરે છે. અને એ પ્રમાણે આપણને અનુમંતા, પરમિશન આપે છે. એવી ફેસિલિટી આપે છે. દરેક જીવ, આપણામાંના દરેકની જે કંઈ પણ ઈચ્છા હોય છે ને, સ્ટેપ બાય સ્ટેપ પૂરી કરવા માટે પરમિશન પરમાત્માની મળે. જ્યાં સુધી પરમિશન પરમાત્માની ના મળે ત્યાં સુધી કોઈ જ ઈચ્છા પૂરી થાય નહીં. ભલે આપણે ગમે તેવો પ્રયત્ન કરીએ, ગમે તેટલા બુદ્ધિ લગાવીએ, ગમે તેવા સાધનો ભેગા કરી નાખીએ, સ્ટીલ વી મે નોટ બી સક્સેસફુલ until unless it is permitted by Krishna. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ અને ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય ત્યાં અહીંયાનો પુનર્જન્મ થશે નહીં. ન સ ભૂયો અભિજાયતે. આ શું કહેવા માંગે છે? એવું કહેવા માંગે છે કે આ જે પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ અને એને ભોગવવા વાળો જીવ એટલે કે પુરુષ અને પ્રકૃતિના ગુણો જે આગળના અધ્યાયમાં આવશે. કારણ કે અહીંયા ભગવાને ગુણની વાત કરી ને, પ્રકૃતિમ છે ગુણૈસ, અર્જુનજી પૂછી લેશે, જે આવતા અધ્યાયમાં ભગવાન સમજાવે છે. એ આપણે સમજી લઈએ તો પણ એટલું સમજવા માત્રથી એટલીસ્ટ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી આપણે બચી જશું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સુખદેવ ગોસ્વામી પાસેથી પરીક્ષિત મહારાજ સમજ્યા હતા. આ બધું જ્ઞાન લેવાનો ફાયદો શું છે? ખાલી એને સમજવાની ઈચ્છા કરવાથી પણ આપણું કલ્યાણ થાય છે. તો જેમ જેમ સમજમાં આવે ને, જેમ જેટલું ઘણા બધા તમારામાંના દર વખતે મને કોઈ ને કોઈ એવા પાર્ટિસિપન્ટ્સ હોય કે પોતાની નોટ્સ મોકલાવે, એવી સરસ. મોટે ભાગે ઘણી વાર તો આમ નોટ્સ જોઈને આપણને એવું થાય કે વાવ, એમનું પોતાનું પણ ઘણું બધું એમાં એડિંગ હોય ને કલર્સ ને બધું. તો એ બધું કરવાથી શું થાય? માત્ર આ જાણવાથી પુનર્જન્મમાંથી બહાર આવી જવાય છે. વી ડોન્ટ રિયલાઇઝ. જાણવું એટલે પોપટિયું જ્ઞાન નહીં, પણ એટલીસ્ટ એને આપણે આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ તો વી મે નોટ રિક્વાયર ટુ બોર્ન અગેન. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, કેટલાક જ્ઞાન દ્વારા અને કેટલાક નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. એવા કેટલાક લોકો છે કે જે જાણકાર નથી હોતા. આપણે બધા આ કેટેગરીમાં આવીએ કે આપણને ખબર નથી. મોટા ભાગના બધા જ આ કેટેગરીમાં આવે, પણ બીજા લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે, રાઈટ. એટલે અહીંયા આગળ તમને દેખાય છે કે દેવહૂતિ માતાજી એમના પુત્ર કપિલ મુનિ પાસેથી જ્ઞાન લે છે. શ્રવણ કરવાની વૃત્તિ હોવાને કારણે જન્મ મૃત્યુના માર્ગને પાર કરે છે. મૃત્યુમ શ્રુતિ પરાયણા. માત્ર સાંભળવાની જો તમારામાં વૃત્તિ હોય ને
તો આપણે જન્મ મૃત્યુને પાર કરી શકીએ. ધીસ ઇઝ અમેઝિંગ. કેટલું પ્રેરણાદાયક છે ભગવાનના શબ્દો. જસ્ટ બાય હેવિંગ ડિઝાયર ટુ હિયર અબાઉટ કૃષ્ણ, desire to hear about his glories, his names, his fame, his qualities, his words, we get freed from the cycle of birth and death. કેટલું પ્રેરણાજનક છે. તો જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે રહેલા જાણે છે, સમજે છે કે આ શરીરમાં ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જોવે છે. એટલે કે અર્જુનને કહે છે તારા દાદા ગુરુ બધા મરવાના નથી, સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે એમ જે જોવે છે, અને એમ પણ જોવે છે કે આત્મા કશું કરતો નથી, તે જ સત્ય જોવે છે. જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, જો આમાં ઉદાહરણ આપે છે, એવી રીતે જો આત્મા શરીરમાં હોય ને તો શરીર સારું લાગે. નહીં તો ગમે તેટલી સુંદર વ્યક્તિ હોય, એકવાર એનો આત્મા જતો રહે તો કે જલ્દી આને સ્મશાને લઈ જાઓ, રાઈટ? બીકોઝ એની અંદરની ચેતના જતી રહી છે. અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની આ પ્રક્રિયા એ વ્યક્તિ જાણે છે કે જે શરીર અને એના જ્ઞાતાના ભેદને જોવે છે. તો બધા જ પ્રોબ્લેમ્સનું એક જ સોલ્યુશન છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવેના જે અધ્યાય છે 14, 15, 16, 17 બધા જ શોર્ટ છે ચેપ્ટર. એટલે આઈ એમ હોપિંગ ટુ રિકવર અવર બેકલોગ એન્ડ ફિનિશ ઓન ટાઈમ વિથ ઓલ અધર બેચીસ. પણ વન્ડરફુલ નોલેજ છે, ખરેખર આપણને જીવન જેને કહેવાય ઉજાગર કરે એવું. સો થેન્ક યુ વેરી મચ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે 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 રામ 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 હરે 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 રામ રામ હરે હરે. કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી હરે પ્રણામ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ક્વેશ્ચન છે. બોલો માતાજી. દેવહૂતિ માતાજીનો થોડું બેકગ્રાઉન્ડ સમજાવો ને. હા, દેવહૂતિ માતાજી માટે ભાગવતમમાં આવવું પડશે. ભાગવતમમાં હજી દેવહૂતિ માતાજી આવ્યા નથી. બહુ બેકગ્રાઉન્ડ છે. દેવહૂતિ માતાજી છે એ સ્વયંભૂ મનુના પુત્રી હતા. પુત્રી છે. એટલે આખા મતલબ મોટામાં મોટા રાજકુમારી આખી પૃથ્વીના. અને એમના પતિ એટલે કે કરદમ મુનિને લગ્ન કરવા હોય છે, પત્ની જોઈએ છે. તો પહેલા તો કેવું, આપણે તો અહીંયા લગ્ન કરવા હોય તો કેટલા બધા સંબંધો બનાવે કે ભાઈ છોકરી સારી ક્યાં છે. અને એમને તો ભગવાનનું તપ કરવાનું નક્કી કર્યું. 10,000 વર્ષ તપ કર્યું એમને. ભગવાન પ્રસન્ન થયા. ભગવાનના આંખમાંથી આંસુ પડ્યું અને બિંદુ સરોવર કહે છે. ભગવાને આશીર્વાદ આપ્યા કે તમે ઘરે પહોંચો ત્યાં સુધીમાં તમારા સસરા માગું લઈને આવી જાય છે. ઘરે એટલે ક્યાં? ઝૂંપડીમાં. એમાં ત્યાં પહોંચે છે, ત્યાં મનુજી આવે છે અને એમની પુત્રી પરણાવે છે. અને આ તો ઋષિ હોય છે, એટલે કેટલાય જેને કહેવાય કે હજારો વર્ષો સુધી એ તપ કરે છે. અને પેલા એમના પત્ની ખાલી એમનું ધ્યાન રાખે, એમનું ખાવાનું ને એમનું બધું વસ્ત્ર ને બધું ધ્યાન રાખે. તો એમના પતિએ જયારે એમને એક દિવસ ભાન થયું કે ઓહો, આ તો રાજકુમારી છે પણ કેવી થઈ ગઈ છે કે મારી સેવામાં, મેં તો એનું ધ્યાન પણ ના રાખ્યું. તો કરદમ મુનિ પોતાના બળથી આખું નગર જે છે એવું વિમાન બનાવે છે. એમાં પર્વતો હોય ને, નદીઓ હોય ને, રથ ને ઘોડા ને બધું જ હોય એવું નગર. અને આમને પાછા ફરીથી એમના શરીરને જેને કહેવાય કે નવ વિમાન સ્ફૂર્તિવાન બનાવી દે છે. અને પછી એમને એમની સાથે રહે છે. અને પછી એમને પુત્ર આવે છે. પહેલા પુત્રીઓ આવે છે, આઈ થિંક 9, અને પછી પુત્ર આવે છે. અને પુત્ર જે છે ભગવાને પ્રોમિસ કર્યું છે, ન કેવળ પત્ની આપીશ કે હું તારા પુત્ર તરીકે પણ આવીશ. એટલે કપિલ મુનિ તરીકે એમના પુત્ર આવે છે. કરદમ મુનિ તો તુરંત જતા રહે છે. પુત્ર આવે છે એવો જ, કારણ કે એમને તો પેલું વાનપ્રસ્થાશ્રમ એ પ્રમાણે. પણ પછી કરદમ મુનિ જે છે, કપિલ મુનિ જે છે એ પોતાની માતાના ગુરુ બને છે. અને એમની માતા બધું પૂછે છે કે મનુષ્યનો શું અર્થ છે, જીવનનો શું કરવું જોઈએ. તો બધું જ્ઞાન આપે છે. બહુ સરસ ઘટના છે ભાગવતમની, અદભુત ઘટના છે કે પુત્રને પાસેથી પણ જ્ઞાન લઈ શકાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, આજે કોને કોને પ્રસાદ ધરાવ્યો છે? વિજયા ઝાલાજી આજે ફ્લાવર્સ, ડ્રાય ફ્રૂટ, કોકોનટ વોટર, પપૈયું અને ખીર વિથ તુલસી પત્ર. હરી બોલ. જલ્પા માતાજી પાણી, તુલસીદલ, અત્યારે શ્રીખંડ, પૂરી, સબ્જી, રોટી, પાણી, તુલસીદલ સાથે ધરાવ્યું. હરી બોલ. રવિ દોશી પ્રભુ રિયાદ, સાઉદી અરેબિયામાં પણ દૂધ અને સાકર અને જલ ધરાવ્યું છે. હરી બોલ.
હર્ષા ઠક્કરજી આજનો ભોગ દૂધ ડ્રાયફ્રૂટ શ્રીખંડ જળ હરી બોલ. અમરીશ પટેલ પ્રભુએ તો સેવાની સરસ લિંક આપી દીધી છે. એ બધાને વિનંતી છે સેવા કરજો. ઓકે, અને જે સેવા કરે એમ કહેજો પણ ખરા પાછા અમરીશ પ્રભુને. અમારે એના માટે સ્પેશિયલ પ્રાર્થના કરવાની હોય છે. શેની પ્રાર્થના? બહુ ધન કીર્તિ શક્તિ આયુષ્ય મળે એવી ના, અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે કૃષ્ણજીના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિ શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થાય. ઓકે, એના માટે અમે બધા સાથે હરે કૃષ્ણ બોલીએ છીએ. તો ઓકે, દિગ્નેશ ત્રિવેદી પ્રભુ તુલસી દળ જળ રોટલી દાળ ભાત દૂધી બટાકાનું શાક અને સફરજન હરી બોલ. હીર પટેલ માતાજી આજે ભગવાનને મિલ્ક માખણ મિશ્રી ડ્રાયફ્રૂટ મેંગો મિલ્ક હલવો રોટી શાક દાળ ભાત કેરીનો રસ અત્યારે ઇડલી સંભાર ખીચડી વોટર ઓલ વિથ તુલસી દળ હરી બોલ. આરતી મેઘાદી માતાજી એપલ દૂધીના મુઠિયા અને તુલસી પત્ર. ધન્યવાદ. બાકી બધાનો પણ ધન્યવાદ. વી લેન્ડેડ ટુડે. અમરીશ પ્રભુને વિનંતી છે કે એક માળા કરાવશો. આજે અનિવાર્ય કારણોસર મારે થોડુંક વહેલા જવું પડે એવું છે, તો પ્લીઝ કેરી ઓન. થેન્ક યુ વેરી મચ. હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ લઈ લો બધાય. હરે કૃષ્ણ પ્રભુ. ક્વેશ્ચન છે કોઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મેં તો સાથી માળા કરી લઈએ તો એક. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જય શ્રી કૃષ્ણ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે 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 રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ રામ. હરે કૃષ્ણ રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. કૃષ્ણ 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 હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે.
कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे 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 राम राम हरे राम कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण हरे राम हरे कृष्ण राम कृष्ण राम हरे कृष्ण राम हरे कृष्ण राम कृष्ण हरे राम हरे कृष्ण राम कृष्ण राम हरे हरे कृष्ण राम हरे हरे कृष्ण हरे राम हरे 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 राम हरे राम हरे कृष्ण राम हरे कृष्ण हरे राम कृष्ण राम हरे राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण हरे राम कृष्ण हरे हरे राम हरे कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण हरे हरे राम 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 हरे हरे कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे हरे राम हरे कृष्ण हरे हरे राम हरे कृष्ण हरे हरे राम हरे कृष्ण राम हरे हरे कृष्ण हरे हरे राम
હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण हरे राम राम हरे हरे હરે કૃષ્ણ हरे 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 राम જેને માળા બાકી હોય हरे કન્ટિન્યુ कृष्ण કરજો प्रभु जी હરે કૃષ્ણ માતાજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. સર્વને હરે કૃષ્ણ જે પણ વિડીયો ઓન રાખીને જોડે મારામાં જપમાં જોઈન થાય છે બધાને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આવતીકાલે મળીએ પાછા 7:30 વાગે બરોબર. हरे कृष्ण ત્યાં प्रभु जी સુધી બધાને હરે કૃષ્ણ માતાજી. हरे कृष्ण हरे कृष्ण प्रभु जी હરે કૃષ્ણ. हरे हरे कृष्ण प्रभु जी कृष्ण प्रभु जी सेट आई गए मारे આવી ગયો ને હરી બોલ જોડે વાંચવાનું ચાલુ કરી દેજો તો હવે हाँ કેમ કે 18,000 વધમ આવે ને આખું કે ચૈતન્ય ચરિતામૃત ચૈતન્ય ચરિતામાં આવ્યો ને हाँ એ તો चैतन्य નવ જ બુક છે બરાબર એ નવ બુક છે. हम्म, એ ક્લાસ શરૂ થતા પહેલા થોડું ઘણું વંચાઈ ગયું છે તો વધારે ખ્યાલ આવશે हाँ એ જ ને. બરાબર. भगवत गीता नो ઓનલાઈન भागवत મંગાવ્યું हाँ नवो ઓનલાઈન મંગાવ્યું ને તમે ના પ્રભુજી અહીંયા આપણા અમદાવાદ ઇસ્કોન ખરું ને ત્યાંથી એક પ્રભુજી અહીંયા સેન્ટર ખોલ્યું છે તો એ લાવી બરાબર દીધું હા એટલે મેં વાત કરી રાખી હતી કે આજે જ લઈ આવ્યો ગાંધીનગર બરાબર. ચૈતન્ય પ્રભુજી પોતે પધાર્યા છે તમારે ત્યાં મેં Okay, ફોટા હરી બોલ. મોકલ્યા આપને ફોટા પાડીને મોકલ્યા છે બરાબર બરાબર બરાબર. ઓકે હરે કૃષ્ણ हरे હરે કૃષ્ણ સર્વને હરે કૃષ્ણ. हरे મીટિંગ એન્ડ કરીએ અત્યારે. प्रभु जी मैं કરાવી નાખ્યું પણ હજી કઈ આવ્યું નથી હા વોટ્સઅપ માં પહેલી મેનુ શું કરાયું માતાજી તો પહેલી મેનુ ને તમે હા ગ્રુપમાં રજીસ્ટર થઈ ગયા હતા ગ્રુપ ક્રિએટ થઈ ગયું તમારું એટલે મેં રજીસ્ટ્રેશન તો તરત કરાવ્યા લગભગ ઈમેલ આવી જાય છે પણ વોટ્સઅપ માં નથી આવતું. વોટ્સએપ નથી કેટલા વાગ્યાનું કરાવ્યું તમે આપણે કઈ તારીખે કર્યું એમ નહીં સવારની બેચ કે સાંજે કેટલા વાગ્યાની બેચમાં કરાવ્યું એમ સવારે 8 વાગે સાંજે 8 વાગે કે સવારે 6 ના વાગે કેટલા આપણે વાગ્યાની બેચમાં રાતના જ 8 વાગે વાંધો નહીં તો તમને એડ કરી દઈશ બરોબર. આમ તો મેલ આવે ને એમાં બ્લુ કલર ની લિંક આવે છે ત્યાં ટચ કરશો ને તમે એટલે ગ્રુપમાં હા. જોઈન થઈ જવાશે. વચ્ચે ગ્રુપમાં પ્રોબ્લેમ હતો પણ હવે સોર્ટ થઈ ગયું છે સોલ્યુશન આવી ગયું છે એટલે હવે ગ્રુપ ક્રિએટ થઈ ગયા છે મે મહિનાના. હા એટલે જેને પણ રજીસ્ટ્રેશન બાકી હોય એ કરાવી લેજો રિપીટ કરવું હોય હું તો તો અને જેવું પછી આવે લેવલ છે 2 ને તરત કરાવું કારણ કે મારે થતું નથી ને એટલે પાછું બાદ તમને જ કહું. બરાબર છે. તમારી જોડે તો લિંક છે જ ઓલરેડી એની એ જ લિંક હોય છે હા એટલે કઈ ખબર રેગ્યુલર નથી. એક જ લિંક છે ભાગવતમની લિંક છે જ અત્યારની લિંક હોય છે એટલે તમે જોઈન થઈ જ શકશો એમાં. હા અને ક્વિઝ લગભગ બધા એટેન્ડ કરે છે ને કોઈને તકલીફ નથી આવતી ને ક્વિઝમાં તો હા. હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ. ક્વિઝ ભરી ને તમે ભાવના માતાજી ઓકે તો ક્વિઝ બધા ભરતા રહેજો ને જે સર્ટિફિકેટ મળવા માંડે એમ પોસ્ટ કરજો પાછા ગ્રુપમાં મને મોકલશો એટલે હું ગ્રુપમાં મૂકી દઈશ બરોબર. એટલે L2 માં જેને જવું હોય તો એને સર્ટિફિકેટ જરૂરી છે L1 L2 ને સર્ટિફિકેટ મેળવશો તો તમને L3 માં પછી એન્ટ્રી મળશે એવું છે. ઓકે તો મળીએ.